हाय स्टूडेंट्स, गुड मॉर्निंग। आज आपणे शीखीशुं आ चेप्टर नी मेथड नंबर 1 युक्लिड नी भाग प्रविधि नी रीते गुसा। तो हवे युक्लिड नी भाग प्रविधि नी रीते गुसा कई रीते शोधाय, तो एना माटे लास्ट लेक्चर मां मैं तमने बे प्रमेय चलाव्या हता। एमां प्रमेय नंबर 1.1 युक्लिड ना भागाकार नुं पूर्व प्रमेय आपणे शीख्या हता, ए याद करवुं पड़शे। एमां आपणे कंईक आवुं मेळ्युं हतुं, ई इज इक्वल टू बी क्यू प्लस आर, जे आपणे ए ने शुं कहेता हता भाज्य, बी ने शुं कहेता हता भाजक, સૌથી પહેલા બંને માંથી જે મોટી સંખ્યા આપી હોય એને આપણે એ એટલે કે ભાજ્ય કહીશું, તો એની જગ્યાએ લખી કાઢી આપણે વચ્ચે બરાબર બરાબર, અને જે નાની સંખ્યા હોય એને ભાજક કહીશું એટલે બી ની જગ્યાએ લખી કાઢી આપણે 135। અને આપણે બે સંખ્યાઓ મેળવવાની છે, કઈ? ક્યુ અને આર, એટલે કે ભાગફળ અને શેષ। તો હવે 225 135, તો 225 નો 135 વડે ભાગાકાર કરવામાં આવે ત્યારે આપણને મળશું, આપણે કહીએ 225 ભાગ્યા 135। તો 135 એકા 135, બાદ બાકી કરીએ 5 માંથી 5 જાય તો 0, બે માંથી 3 નહીં જાય એટલે અહીંયા 1 આવશે, અહીંયા 12 થઈ જશે, 12 માંથી 3 જાય તો 9, કેટલા વધ્યા 90, અને ભાગફળ તરીકે કેટલા આવ્યા 1। તો ભાગફળને ક્યાં લખાય? અહીંયા ગુણાકાર સ્વરૂપે લખવા પડશે, અને શેષને કયા સ્વરૂપે લખવી પડશે? પ્લસ કરીને, કેટલા આવ્યા હતા 90। ઓકે, આટલો ખબર પડી વિદ્યાર્થી મિત્રો તમને। ચલો આગળનું પણ બહુ સહેલું જ છે, બસ આ રીતે જ હવે વધતું જવાનું છે। હવે આપણા જે 135 જે ભાજક હતું એ શું થઈ જશે? ભાજ્ય, એટલે 135 ને આપણે અહીંયા લખી કાઢવાના, અને જે શેષ હતી એ હવે થઈ જશે ભાજક। ચલો તો હવે 135 નો કેટલા વડે ભાગાકાર કરવાનો આવશે? 90 વડે। તો આપણે કરીએ વિદ્યાર્થી મિત્રો, 135 ભાગ્યા 90, તો 90 એકા 90 થઈ જશે, 5 માંથી 0 જાય તો 5, અને 13 માંથી 9 જાય તો 4, કેટલા વધ્યા 45। તો 90 એકા 90 થાય એટલે ભાગફળમાં 1 આવ્યા અને શેષમાં કેટલા આવ્યા? 45। હવે 90 છે એ શું થઈ જશે? રાઈટ, તમે બોલ્યા, ભાજ્ય થઈ જશે, અને 45 છે શું થઈ જશે? ભાજક। હવે અહીંયા મોઢે ફાવે તમને 90 ભાગ્યા 45 કરો તો 45 દુ 90 થશે, 45 દુ 90 થશે, શેષ કેટલી વધશે? 0 વધશે ને, હવે તો 45 દુ 90 થઈ ગયા, 90 ભાગ્યા 45 કરો, 45 દુ 90 થઈ ગયા, અને શેષ કેટલી થઈ ગઈ? 0। શેષ 0 આવી જાય એટલે આપણે સ્ટોપ થઈ જવાનો, દાખલો ક્યાં સુધી તમારે ગણવાનો? જ્યાં સુધી શેષ 0 ના આવે ત્યાં સુધી। તો હવે આપણે અંતિમ શેષ કઈ આવી? 0। પરંતુ અંતિમ શેષ ઉપરનું સ્ટેપ જે હોય બરાબર, એટલે કે અંતિમ શૂન્યતર શેષ એને કહી શકાય છે, કે જે શૂન્ય ન હોય, શૂન્યતર ધેટ મીન્સ શૂન્ય ન હોય, તો આપણો આ ગુસા થઈ ગયો કહેવાય બરાબર। આ 135 અને 225 નો ગુસા કયો થયો કહેવાય? 45। આ રીતે પણ મળી શકે, અથવા આપણું અહીંયા જે ભાજક વધ્યું હોય એ પણ આપણો શું કહેવાશે? ગુસા। તો આપણે આવું લખી શકીએ, ગુસા 135 અને 225 બરાબર કેટલા આવશે? 45। તમે બે રીતે ગુસા ખબર પડી શકે, એક તો 0 શેષ આવ્યો હોય એના ઉપરની શેષ, અથવા છેલ્લા સ્ટેપનો એટલે 0 શેષ આવ્યો એનો ભાજક, એ પણ ગુસા કહેવાય। આ બંને હંમેશા એક જ સંખ્યા મળે, આ બંને સંખ્યા ક્યારેય જુદી જુદી મળે નહીં, એટલે બે રીતે શોધી શકાય છે। ચલો આપણે વિદ્યાર્થી મિત્રો બીજો દાખલો હવે જોઈએ। મોટી સંખ્યાને આપણે શું કહીએ છીએ? ભાજ્ય કહીએ છીએ, તો ભાજ્યના સ્થાને લખી કાઢીએ 38,220 બરાબર। નાની સંખ્યાને આપણે શું કહીએ છીએ? રાઈટ, ભાજક કહીએ છીએ। 38,220 નો કેટલા વડે ભાગાકાર કરવાનો છે? 196 વડે। તો કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો,
એક હવે ઉપરથી ઉતાર્યા બે હવે 196 નો ઘડિયો બોલીએ આપણે 1862 થી ના વધવું જોઈએ તો ગુણાકાર કરીને વિદ્યાર્થી મિત્રો ચેક કરી લેવાનું 196 બહુ મોટી સંખ્યા છે એટલે કદાચ 8 વડે આપણે ચલાવીએ તો 8648 નો 8 વધી પડી 4 8972 7376 નો જવડો વધી પડી 7 8 એકા 8 ને 7 15 હજી ઓછા જઈએ 9 વડે ચલાવો ચલો 9 6 54 54 નો ચોકડો વધી પડી 5 9 એ 9 એ 81 81 ને 5 86 નો ચોકડો વધી પડી 8 9 એકા 9 ને 8 17 17 નો 64 હજી પણ ઓછા છે પરંતુ 196 9 ભાઈ 196 એ દાન 1960 તો વધી જશે ને એટલે 9 વડે આપણો ભાગ ચાલશે 1764 ચલો અહીંયા 2 માંથી 4 જશે નહીં જાય 6 માંથી 6 જશે પણ અહીંયા 5 કરી દઈએ અહીંયા 10 10 ને 2 12 12 માંથી 4 જાય તો 8 હવે 5 માંથી 6 નાખીએ તો અહીંયા 7 કરી દઈએ અને અહીંયા કેટલા કરી દઈએ 15 15 માંથી 6 જાય તો 9 7 માંથી 7 જાય તો 0 1 માંથી 1 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 0 ચલો હવે 196 નો ઘડિયો બોલો 980 થી વધવાના જોઈએ 196 ગુણ્યા આપણે 5 કરીએ તો 5 6 30 20 વધી પડી 3 5 9 45 ને 3 48 નો 8 વધી પડી 4 5 એકા 5 ને 4 9 આવી ગયા 980 તમે શાંતિથી વિદ્યાર્થી મિત્રોનો ભાગાકાર કરીને જોઈ લેજો એટલે 38220 ને 196 વડે આપણે ભાગીએ તો કેટલા આવશે 195 તો ભાગફળ કેટલું આવ્યું 195 અને શેષ કેટલી થઈ જશે 980 આવે હતા ને અહીંયા શેષ 0 થઈ ગઈ ઓકે તો હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો પહેલા જ સ્ટેપમાં જ્યારે શેષ 0 થઈ જાય ધ્યાનથી સાંભળજો પહેલા જ સ્ટેપમાં જ્યારે શેષ 0 થઈ જાય ત્યારે જે ભાજક હોય એ જ શું કહેવાય ગુસા કારણ કે ઉપરનું સ્ટેપ તો છે નહીં અહીંયા તો આપણે ઉપરનું સ્ટેપ જોયું હતું બરાબર અહીંયા ઉપરનું સ્ટેપ ના હોય ત્યારે મેં તમને બીજી મેથડ પણ શીખવાડી છે આ ભાજક જોઈ લેવાનો તો અહીંયા પણ શું જોઈ લેવાનો ભાજક અથવા બંનેમાંથી જે નાની સંખ્યા હોય જો નાની સંખ્યા છે આ તો હવે આપણે લખી શકીશું ગુસા 138220 બરાબર કેટલો આવ્યો એનો ગુસા 196 ઓકે વિદ્યાર્થી મિત્રો તો તમને ખબર પડી ગઈ છે ચલો હવે ત્રીજા નંબરનો દાખલો જોઈએ આપણે જ્યારે હવે વિદ્યાર્થી મિત્રો ત્રણ રકમ આપી હોય કેટલી આપેલી હોય ત્રણ રકમ આપેલી હોય એટલે કે ત્રણ સંખ્યા આપેલી હોય ને ગુસા શોધવાનો હોય ત્યારે શું કરવાનું શાંતિથી સાંભળજો ધ્યાનથી સાંભળજો જ્યારે ત્રણ સંખ્યા આપેલી હોય અને યુક્લિડની ભાગ પ્રવૃત્તિથી ગુસા શોધવાનો હોય ત્યારે ત્રણ માંથી કોઈ પણ બે સંખ્યાનો પહેલા ગુસા શોધવાનો ત્રણ માંથી કોઈ પણ બે સંખ્યાનો પહેલા ગુસા શોધવાનો અને એનો જે જવાબ આવે એનો ત્રીજી સંખ્યા સાથે ગુસા શોધવાનો બે સંખ્યાનો ગુસા શોધવાનો એનો જે જવાબ આવે એનો ત્રીજી સંખ્યા સાથે ગુસા તો સૌપ્રથમ આપણે 5 અને 75 નો ગુસા શોધીએ તો 5 અને 75 માં વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો કઈ મોટી સંખ્યા છે 75 તો સામે આપણે કેટલા લખીશું 5 ચલો 75 નો 5 વડે આપણે ભાગાકાર કરીએ તો તમને ખબર જ છે 75 નો 5 વડે ભાગાકાર કરીએ તો 15 5 75 શેષ 0 થઈ ગઈ અને ભાગફળમાં કેટલા આવ્યા 15 આવ્યા અને શેષ કેટલી થઈ ગઈ 0 તો જ્યારે પ્રથમ સ્ટેપમાં શેષ 0 થઈ જાય ત્યારે ભાજક હોય તે જ શું કહેવાય ગુસા ચલો તો આપણે અહીંયા લખીએ ગુસા 5 અને 75 નો ગુસા કેટલો આવ્યો 5 5 અને 75 નો ગુસા કેટલો આવી ગયો વિદ્યાર્થી મિત્રો 5 ચલો હવે મેં શું કીધેલું બે સંખ્યાઓનો સૌપ્રથમ ગુસા મેળવો અને પછી એક ગુસાનો ત્રીજી સંખ્યા સાથે તો હવે આપણી બે સંખ્યાઓ કઈ થઈ ગઈ 150 અને 5 આ બે સંખ્યાનો શોધવાનો ચલો મોટી કઈ છે 150 તો સામે કેટલા આવશે 5 ચલો 150 માં આપણે 5 વડે શું કરીએ ભાગાકાર 5 કરી
विद्यार्थी मित्रों फरीथी तो 150 ने 5 નો ગુસા કેટલો થઈ ગયો 5 એનો મતલબ ગુસા આપણો ફાઇનલ આન્સર ત્રણે સંખ્યાઓનો ગુસા 5 75 અને 150 બરાબર કેટલા આવશે 5 આવશે ઓકે ખબર પડી ગઈ તો બે પ્રકારના વિદ્યાર્થી મિત્રો બોર્ડમાં દાખલા આવી શકે છે અને પહેલા નંબરનો જે દાખલો હોય છે ને વિદ્યાર્થી મિત્રો એ આ જ હોય છે બી માર્ક્સ ની અંદર આ દાખલો આવે છે યુક્લિડની ભાગ પ્રવૃત્તિની રીતે ગુસા શોધવાનો દાખલો કાં તો બે સંખ્યાઓ આપેલી હોય અને ગુસા શોધવાનો હોય કાં તો ત્રણ સંખ્યા આપેલી હોય અને યુક્લિડની ભાગ પ્રવૃત્તિથી ગુસા શોધવાનો હોય તો ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે દાખલા ગણવાના છે ઓકે તો આના જેવા હોમવર્કમાં હું તમને બીજા અહીંયા આપેલું આપું છું રકમ લખું એ તમારે હોમવર્કમાં ગણવાના રહેશે તો હોમવર્કમાં તમારે ગણવાના રહેશે ₹650 તો વિદ્યાર્થી મિત્રો આ રકમ જે લખેલી છે આ પાંચ દાખલા તમારે હોમવર્કમાં ગણવાના છે બરાબર તો પહેલા ધ્યાનથી આ વિડિયો બે કે ત્રણ વાર જોઈ લેજો અને પછી હોમવર્કમાં પાંચ દાખલા ગણવાના છે ઓકે થેન્ક યુ વેરી મચ